रेडी। नमस्कार बाल मित्रों, आज आप वेकेशन वर्कशॉप में बीजो दिवस काले तमे लोकोए रोबोटिक्स ऊपर घणी बधी माहिती मेळवी अने अमारा त्यां तो फोन शुरू थई गया भाई। छोकरा बधा जोरदार होय, पकड़ी ले कोई पण वस्तु छे ने तरत पकड़ी ले। सर सर केटलामां मळे, कीट केटलामां मळे, मारे आ करवू छे सर, मारे आ करवू छे। अमने तो भाई मजा पड़ी गई काले, हो छोकरा फोन आवी गया ने मजा पड़ी गई। हाँ हवे कईक जाम्यू छे, तमारे यहाँ अंदर पेलो कीड़ो छे ने, कीड़ो वैज्ञानिकता नो कीड़ो, ए हवे बराबर जाग्यो। छोकरा ना फोन आवे एटले समझी लेवानो के अमने मजा आवी गई छे। काले नीरव भाई नो पण मारा पर फोन आव्यो हतो, ए सर विद्यार्थीओ बधी माहिती मांगता था। तो मित्रों कालनो जे रोबोटिक्स नो कार्यक्रम हतो एमां एमनी पोतानी बनावेली जे किट छे ए एमेजोन पर वेचाय छे, एटले एमणे एम कह्युं के मारी किट छे थोड़ीक एमेजोन पर मोंघी छे, पण कोई डायरेक्ट लेशे तो अमे लोको सस्ती आपीशुं। पण घणी वार शुं थाय के कोई किटनो मतलब शुं, एक नानकडी प्रयोगशाळा, एक कबाट होय, कबाटमां केटला बधा साधनो होय, एम एक नानकडी किटनी अंदर घणा बधा साधनो होय, एमां एक करता घणा बधा प्रयोगो थाय। घणी वार एक प्रयोग करवा माटे आपणे चार वस्तु लई आईए तो बजारमां आपणे 300-400 रूपियानी पड़े एक ज प्रयोग माटे, पण ए ज वस्तु बीजा प्रयोगमां पाछी वपराती होय। एटले आपणे जेटली वखत जुदा जुदा प्रयोग माटे लेवा जईए तो एक किट आपणने मोघी पड़ी जाय, 5-6-7 हजार नी पड़ी जाय। पण एमणे बनावी दीधी छे 15-20 जेटला प्रयोगो एमांथी थाय छे। ऑनलाइन एनी किंमत वधारे छे, पण एमणे कह्युं हतुं के विद्यार्थीओ कदाच संपर्क करशे तो बिल्कुल नफो लीधा वगर पण तमने किट आपशे। बराबर, जेमने पण जरूर होय तो अमारो निसर्गनो संपर्क करजो, अने तमने निसर्गमांथी ज मळे, कारण के कोरोनानी अंदर तमे क्यां लेवा दोड़ो बधी जग्याए। तो जेने जरूर होय, एक विनंती ए छे के अहींथी शीख्या पछी तमारे घरनी अंदर फोर्स नहीं करवानो मम्मी पप्पा ने के मने आ लाई दो, मारे आ लाई दो, मारे आ शीखवू ज छे। मम्मी के पप्पा एग्री होय, एमने गमी होय तो ज करवानो। बराबर, कारण के बधाने आ पोसाय नहीं, बधाने ना पोसाय। देखीती वस्तु छे के आपणुं कुटुंबनी आवक ओछी होय पछी आपणे जिद करीए मारे आ लावी दो, मारे आ शीखवू छे, तो एवुं नहीं करवानुं। तमारे शीखवू होय तो क्यारेक ज्यारे पण कोरोनानी स्थितिमांथी बहार निकळी जाओ त्यारे निसर्ग सेंटर पर आवानुं, त्यां अमे फ्री कॉस्ट तमने बिल्कुल पैसो पण खर्चो ना पड़े ए रीते शीखवीशुं। पण जेने व्यवस्था छे ए करी शके। आ एक विनंती मैं तमने बधाने करी छे के आपणे डाया थई जवानुं, मम्मी पप्पा ने बहु आम जोर नहीं करवानुं, मने लावी दो। घणा छोकराओ अमे टेलिस्कोप देखाड़ीए तो के टेलिस्कोप लावी दो, पछी लावी दे, 25,000 नो खर्चो कराई दे अने पछी वापरे नहीं, एवुं नहीं करवानुं। एना करता अमारे त्यां टेलिस्कोप छे, तमारे जोवुं होय तो आवी जवानुं सेंटर उपर, पैसा खर्चवानी जरूर खरी। साइंस सेंटर एटला माटे तो छे के तमारे मानो के कंई पण करवुं होय अथवा तो जाणवुं होय, माहिती मेळवी होय तो साइंस सेंटरनो संपर्क करो, अहींथी तमने माहिती आपीशुं। तो बने त्यां सुधी ओछा खर्चे विज्ञान शीखवानुं, जेने आपणे लो कॉस्ट कहीए छे। ओके, हवे आजनो दिवस छे ए 11मी मे टेक्नोलॉजी दिवस, એટલે આજના વર્કશોપ ને અમે ટેકનોલોજી દિવસની ઉજવણીની સાથે જોડી દીધો છે। અહીંયા બે શબ્દ છે, નેશનલ, નેશનલ નો મતલબ થાય છે રાષ્ટ્રીય, અને ટેકનોલોજી દિવસ મતલબ તકનીકી દિવસ। હવે ઘણાને ગરબડ થઈ જાય, સાયન્સ એન્ડ ટેકનોલોજી એટલે શું, સર્વ અઘરું થઈ જાય હે। આ સાયન્સ અને ટેકનોલોજી શબ્દો બે अलग अलग छे, जुदा छे। घणा के ना साइंस एंड टेक्नोलॉजी एटले विज्ञान, विज्ञान विज्ञान भाई, साइंस पण वस्तु जुदी छे अने टेक्नोलॉजी वस्तु पण जुदी छे। बराबर समझी लो, आजनो दिवस छे एने तमारे बराबर समझवानो छे। तो साइंस वस्तु जुदी छे, टेक्नोलॉजी वस्तु पण जुदी छे। तो साइंस शुं छे, तो तमने बधाने खबर छे के विज्ञान ए कुदरतमां रहेला जे पण रहस्यो छे एने शोधी काढे छे। समझायु, विज्ञान शुं करे छे
तो આપણી આજુબાજુ જે કુદરત છે કુદરતમાં એટલા બધા રહસ્યો પડ્યા છે એ રહસ્યોને વિજ્ઞાન શોધી કાઢે છે પછી માણસ શું કરે કે એ રહસ્યો શોધી ગયા એની જાણકારી આપણી પાસે આવી જઈ એટલે આપણે સાધન બનાવીએ જે સાધન બન્યું એનું નામ ટેકનોલોજી સાધન એ વિજ્ઞાન નથી એ ટેકનોલોજી છે પણ સાધનની અંદર જે પ્રિન્સિપલ કામ કરે છે સિદ્ધાંત કામ કરે છે એ થયું વિજ્ઞાન દાખલા તરીકે તમને વાત કરું કે ન્યૂટને ગુરુત્વાકર્ષણનો નિયમ શોધ્યો બધાને ખબર છે ને પછી ન્યૂટને ત્રીજો નિયમ આપ્યો એક્શન એન્ડ રિએક્શન બોથ આર ઇક્વલ એન્ડ ઓપોઝિટ ધ એક્શન મતલબ શું આઘાત અને પ્રત્યાઘાત સરખા અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે આવું ન્યૂટને કીધું અને ન્યૂટને કહ્યું તો વૈજ્ઞાનિકોએ શું કર્યું કે એના સિદ્ધાંત ઉપરથી વસ્તુઓ બનાવી દીધી મારા બધા ભેગા થઈને રોકેટ બનાવી દીધું તો રોકેટ ટેકનોલોજી કહેવાય રોકેટ શું કહેવાય ટેકનોલોજી કહેવાય પણ રોકેટ કયા સિદ્ધાંત પર કામ કરે છે તો ત્યાં વિજ્ઞાન આવે તો વિજ્ઞાન શું આવે ન્યૂટનનો ત્રીજો નિયમ તો ન્યૂટનના ત્રીજા નિયમના કારણે રોકેટ ઉપર જાય છે તો તમારા ઘરની અંદર જે પણ બધા સાધનો છે એ ટેકનોલોજી છે પણ એની અંદર જે પણ સિદ્ધાંત કામ કરે છે એ વિજ્ઞાન છે તમારા ઘરે મિક્સર છે તો મિક્સરની અંદર મોટર છે તો મોટર પાછું ટેકનોલોજી એટલે વિજ્ઞાનમાં આવ્યું તો મોટરનો સિદ્ધાંત છે તો કઈ મોટર છે ભાઈ એસી છે ડીસી છે તો ડીસી હોય તો એનો સિદ્ધાંત જુદો હોય એસી હોય તો એનો સિદ્ધાંત જુદો હોય સમજાય છે ને તો વિજ્ઞાન એ કુદરતમાં રહેલો રહસ્યોનું એક શાસ્ત્ર છે અને ટેકનોલોજી એ શોધાયેલા જે નિયમો છે એના આધારે વિકસાયેલા સાધનો છે તો આજનો દિવસ એ ટેકનોલોજી દિવસ છે હવે 11મી મે ને કેમ ટેકનોલોજી દિવસ તરીકે મનાવવામાં આવે છે કોઈ પણ દિવસની જ્યારે આપણે સેલિબ્રેશન કરતા હોઈએ ઉજવણી કરતા હોઈએ તો એની પાછળનો એક મોટિવ હોય છે હેતુ હોય છે ને હેતુ હોય એટલે કેમ ઉજવીએ આપણે મધર્સ ડે ઉજવીએ છીએ હમણાં ગયા ને બધાએ બધાએ આખું ફેસબુક ને વોટ્સઅપ મમ્મા મમ્મા કરી નાખ્યું હવે કાળજી રાખજો બધા મમ્માની આપણી મમ્માની કાળજી રાખવાની તો એની પાછળ કઈ કારણ હોય ને એક કારણ હોય એમ આજે ટેકનોલોજી દિવસ છે તો કેમ ટેકનોલોજી દિવસ ઉજવ્યો તો થોડાક આપણે પાછળ જતા રહીએ 20 વર્ષ પાછળ જતા રહીએ 1998 માં ભારતે એક અણુ પ્રયોગ કર્યો ન્યુક્લિયર એક્સપેરિમેન્ટ જેને આપણે અણુબોમ્બ કહેવો હોય તો પણ વાંધો આવે નહીં ન્યુક્લિયર એક્સપેરિમેન્ટ શું કર્યું તો એ વખતે આપણા વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી હતા એમની કેન્દ્રમાં સરકાર હતી વિશ્વના મોટી મોટી જે સત્તાઓ છે મોટા મોટા દેશો છે અમેરિકા છે જાપાન છે ચીન છે રશિયા છે યુકે છે આ બધા જ લોકો ન્યુક્લિયર પાવર ધરાવે ન્યુક્લિયર પાવર એટલે અણુશક્તિ એમની પાસે તાકાત છે એમની પાસે ન્યુક્લિયર વેપન્સ છે અણુબોમ્બ જેવા ઘાતક અને તમને બધાને ખબર છે કે અણુબોમ્બની તાકાત કેટલી હોય એક બોમ્બ પડે ત્યારે શું થાય તો આપણે યાદ કરવું પડે 1945ની યુદ્ધ અને 1945 જ્યારે સેકન્ડ વાર વર્લ્ડ વાર બન્યું બીજું વિશ્વ યુદ્ધ ત્યારે અમેરિકાએ જાપાનના બે શહેરો પર ન્યુક્લિયર વેપન નાખેલા અણુબોમ્બ નાખેલા એક હતું હિરોશિમા અને બીજું નાગાસાકી આ બંને શહેર ખતમ થઈ ગયેલા એ બોમ્બમાંથી એટલું બધું ટેમ્પરેચર ક્રિએટ થયું એમાંથી એટલું બધી ગરમી પેદા થઈ કે આજુબાજુના 25 કિલોમીટરના એરિયામાં કશું બચ્યું નહીં બધા જ લોકો ભૂંજાઈ ગયા એટલી પ્રચંડ ગરમી જેમ સૂર્યનું ટેમ્પરેચર કેટલું હોય આપણે કહીએ ને કે ભાઈ સૂર્યનું ટેમ્પરેચર કેટલું તો કે સપાટી પરનું ટેમ્પરેચર તો 6-7 હજાર અને એના કોરનું સેન્ટરનું તો કે 2 કરોડ ડિગ્રી એટલે જ્યારે અણુ વિસ્ફોટ થાય ત્યારે એટલું બધું ઊંચું તાપમાન થાય કે એમાં બધું બળી જાય પાણી પર વરાળ થઈ જાય એમાં 2-2.5 લાખ લોકો જાપાનના ગુજરી ગયા હતા એમાં મૃત્યુ પામેલા આ અણુબોમ્બની તાકાત છે એટલે વિશ્વની કેટલીક મહાસત્તાઓએ આવા પોતા ન્યુક્લિયર વેપન્સ તૈયાર કરેલા છે
भारत हमेशा शांति प्रिय देश रह्यो छे। भारत हमेशा कहतो तो कि भाई अमे तो क्यारे आवु करीशु नहीं, पण दुनिया जारे ए दिशा में चालती होय त्यारे एली कहेवत छे ने फूफाड़ो मारो पड़े, साप के करड़वा ना आवे बराबर छे, तो साप शू करे के तमे ने छनछेड़ो एटले आम के उभो थई जा आम करे चल भाग, पण पछी आपणे तो छनछे छनछेड़ करीए तो आई जाता रहे। तो साप जेम शुरुआत में बचाव माटे पोतानी जे फेण लगावे अने फूफाड़ा मारे एम विश्वनी अंदर एवुं छे के भाई आपणे कम से कम आपणी ताकत तो देखाड़वी पड़े। भारत पण कई कम छे नहीं, भारतनी पाछे पण आ टेक्नोलॉजी छे ए बतावा माटे अटल बिहारी वाजपेयीए डॉक्टर अब्दुल कलाम साहेबना सानिध्यनी अंदर आ प्रयोग कर्यो अने 11 मे 1998 मां राजस्थान नुं एक रण छे पोखरण, पोखरण क्यारेक आप राजस्थान जाओ तो घणा पेला रणुजा जाय छे, रणुजा रामदेव गिर नी बाधा करवा जाय छे, ते रणुजा थी थोड़ुक दूर पोखरण नुं रण छे अने पोखरण ना रण नी अंदर जमीन मां आ अणु धड़ाको कर्यो अने ए वखते भारत पण न्यूक्लियर शक्ति मां आटलू बधुं आगळ छे एवुं विश्व ने प्रतिपादित थयुं। तो भाई आपणे भाई कंई कम छीए नहीं एवुं साबित ए वखते आपणा वैज्ञानिकोए कर्युं। एटले अटल बिहारी वाजपेयीए कह्युं के आ तो बहु सरस, आपणा वैज्ञानिकोए आटली सुंदर कामगीरी करी तो एने याद राखवी पड़े, आवनारी पेढ़ीने पण जागृत करवानी छे, आवनारी पेढ़ीने पण खबर पड़े के भारते आटलू सरस मजानुं मिशन कर्युं हतुं। तो ए जे दिवस हतो ए 11 मे 1998 એટલે એ વખતના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ કહ્યું કે ભાઈ 11મી મે છે એને હવે ટેકનોલોજી દિવસ તરીકે ઉજવો અને આવનારી પેઢીને નવી ટેકનોલોજી વિશે સમજાવો, જૂની ટેકનોલોજી અને નવી ટેકનોલોજીને સમજાવો। તો આજે આપણે ટેકનોલોજી દિવસ અંતર્ગત નવી ટેકનોલોજી કઈ છે અને જૂની ટેકનોલોજી કઈ હતી એના કેટલાક સાધનો દેખાડીશું, તમને મજા આવશે, તમને તો ક્યારેક રમૂજ આવશે કે વો આવું તમે કદી ક્યારેક જોયું પણ નથી એવા સાધનો મારી પાસે છે, હું તમને આજે લાઈવ કરવાનો છું। તો સૌથી પહેલા આપણે છે એક નાનકડું પ્રેઝન્ટેશન છે જોઈ લઈએ, આપણે પીપીડી છે ભાઈ, પીપીડી પીપીડી ચાલુ કરો, 5-1 મિનિટમાં આપણે પીપીડી જોઈ લઈએ પછી તમને ઓકે। ચલો 101 રૂપિયાનો ચઢાવો હોય એમ 101 વિદ્યાર્થીઓ અત્યારે જોઈન થઈ ગયા છે, બાકીના ક્યાં ગયા, ખાલી તો 142 થઈ ગયા હતા, મામાના ઘરે જતા લાગે લગ ઓકે। જો બરાબર ભી પહેલી સ્લાઇડ બરાબર ઓકે, પહેલી સ્લાઇડ છે સાયન્સ એન્ડ ટેકનોલોજી, સાઈડમાં દબાઈ જાય છે ભાઈ શિવાંગભાઈ, ચાલુ કરો, થોડીક જવા દેવી પડશે કારણ કે આપણો સમય જશે વધારે। ઓકે ચલો સરસ, હવે શરૂ થઈ ગઈ છે સાયન્સ એન્ડ ટેકનોલોજી દિવસ, નેક્સ્ટ કરતો ભાઈ હવે જો પહેલું વાક્ય કે છે લાઈફ ઇન ધ પાસ્ટ એન્ડ નાઉ, તો પહેલાનું જીવન કેવું હતું અને અત્યારનું જીવન કેવું છે, તો મારે સમજાવવાની જરૂર નથી, તમે બધા જ હોશિયાર છો કારણ કે તમને માણસ જંગલમાં રહેતો હતો ત્યાંથી શરૂ કરી અને આધુનિક માનવ સુધીની આખી યાત્રા તમને ખબર છે કે પહેલા આપણે કેવા હતા અને અત્યારે મોડર્ન માણસની વાત આખી છે। સાયન્ટિફિક ઇન્વેન્શન એન્ડ ડિસ્કવરી, જો માણસ દરરોજ કંઈક ના કંઈક શોધતો રહે છે, વૈજ્ઞાનિક કંઈક ના કંઈક શોધતો રહે છે અને કોઈ પ્રોબ્લેમ આવે તો એનું સોલ્યુશન તરત આવી જાય છે, કોરોના આવ્યો તો તરત વેક્સિન શોધી કાઢે ને, તો ઇનોવેશન છે અને શોધ છે એ સતત ચાલતી હોય છે। પ્રેક્ટિકલ ટેકનોલોજીસ મતલબ શું કે કોઈ પણ વસ્તુ છે પ્રયોગાત્મક,
આપણે પણ કંઈ પણ કરીએ છીએ તો પ્રયોગ દ્વારા સિદ્ધ કરતા હોઈએ છીએ, અને ટેકનોલોજી તમારી પાસે આવે તો ટેકનોલોજી તમને ઘણું બધું શીખવાડી દેતું હોય છે. એક સમય એવો હતો કે મને ખબર છે 1986 ની અંદર જ્યારે હું પહેલું કોમ્પ્યુટર આવ્યું ત્યારે ગુજરાતના બહુ ઓછા લોકો કોમ્પ્યુટર શીખવા જતા હતા, એમાંનો હું એક. અને એવડું મોટું કોમ્પ્યુટર આવેલું, એ કોમ્પ્યુટરની અંદર મારે સ્ક્રીન ઉપર માનો કે એક ડોટ કરવો હોય તો મારે એક પ્રોગ્રામ બનાવવો પડતો, ત્યારે ડોટ થતો હતો. વચ્ચે એક સમય હોય કોમ્પ્યુટરના ક્લાસીસ કરવા પડતા હતા. પણ આજે શું થયું કે બધાના ઘરે મોબાઈલ આવી ગયો, હવે મોબાઈલ એક મિની કોમ્પ્યુટર છે. હવે કોઈ ક્લાસીસમાં જતું નથી, પ્રેક્ટિસ કરે છે તો એની જાતે આવડી જાય છે. તો પ્રેક્ટિકલથી ઘણી વસ્તુ શીખી લેવાતી હોય છે. મિસયુઝ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી, ભાઈ આ બહુ ખતરનાક છે. અત્યારે બધા જ આપણને ડર લાગે છે ને કે આપણો વાયરસ આ કોણે કર્યો, બાયોવેપન્સ તરીકે, તો આપણે તરત જ પેલાનું નામ બુચા નાકવાડાનું નામ દઈ દઈએ છીએ, કહીએ છીએ ને ભાઈ આ ચીનમાંથી ફેલાયો છે, તો જૈવિક શસ્ત્ર તરીકે. તો ટેકનોલોજી જે પણ છે એ માનવના હિત માટે હોવી જોઈએ, માનવનું નુકસાન કરવા માટે નહીં. અણુબમ શોધાયો તો ભાઈ તમે અણુબમના બે વસ્તુ છે ભાઈ, ન્યુક્લિયર એનર્જીમાંથી વીજળી પણ પેદા કરી શકાય છે, તમે એમાંથી શસ્ત્ર પણ બનાવી શકો છો. તો તમારે શું કરવાનું છે? તો માનવ હિતકારી વાત કરવાની છે. તો ટેકનોલોજીનો મિસયુઝ પણ થાય છે, અને સાયન્સ એન્ડ ટેકનોલોજી ઇન ફ્યુચર, આવનારા સમયની અંદર ટેકનોલોજી કેવી હશે, અદ્ભુત. હું તો ઘણીવાર ક્યારેક વિડીયો જોઉં છું ત્યારે એમ થાય કે આ બધું જીવવા જોવા માટે થોડુંક વધારે જીવી જઈએ તો મજા આવે, એવું થાય એમ કે માણસને આ પાઇપમાંથી નાખો એટલે બીજા છેડે નીકળી જાય એવી ટેકનોલોજી આવશે, એવા બધા વિડીયો જોઈએ ત્યારે એમ થાય કે ઓ અહીંથી ઘૂસ્યા અને પેલી બાજુ અમેરિકામાં નીકળી ગયા. તો આ પ્રકારના જે સંશોધનો લોકો કરતા હોય છે એટલે એમ થાય છે કે આવી ટેકનોલોજી જોવાનો અવકાશ મળે તો કેવી મજા આવે. તો કદાચ અમારું તો આયુષ્ય 20-21 વધારે, પણ તમે જે છો એ તમારે હજુ બધું લાંબુ જોવાનું છે, બહુ બધું જોવાનું છે. તો ફ્યુચરની ટેકનોલોજી છે એ તમારી પાસે અદ્ભુત હશે. નેક્સ્ટ, હવે એડવર્ડ ટેલર અને એલન એમ એડિસન બંને બહુ સરસ વાક્યો કહ્યા છે, મેં અહીંયા મૂક્યા છે. ધ સાયન્સ ઓફ ટુડે ઇઝ ધ ટેકનોલોજી ઓફ ટુમોરો. મેં તમને કહ્યું ને કે આજે કઈ શોધાય છે, આજનું જે વિજ્ઞાન છે એ આવતીકાલની ટેકનોલોજી બની જાય છે. કારણ કે કંઈ પણ શોધાય તો એ કંઈ ખાલી પેલા પોથીની અંદર કે પુરાણની અંદર કે બુકની અંદર સેવ થઈ જતું નથી, એ તો લખવા માટે બરાબર છે. પણ કંઈ પણ શોધાય છે, અત્યારે વિજ્ઞાન કંઈક શોધી કાઢે છે તો આવતા કાલની એ ટેકનોલોજી બની જાય છે, એ બની જાય છે. પછી મોડર્ન ટેકનોલોજી, હવે ઇકોલોજી એન્ડ એપોલોજી. તો આમણે એમ કહ્યું છે કે ભાઈ આજની જે ટેકનોલોજી છે એ આમ તો જે આપણી ઇકોલોજી છે, આપણું પર્યાવરણ છે, એની એક માલિકી છે, એમાંથી જ બધું બને છે ને. અલ્ટિમેટલી તો બધું એમાંથી જ બને છે, પર્યાવરણમાંથી જ આપણે બધું ઊભું કરીએ છીએ. નેક્સ્ટ, હવે આને જુદા જુદા ક્ષેત્રમાં સમજાવ્યા છે. તો ભાઈ શું છે સાયન્સ એન્ડ ટેકનોલોજી? તો પહેલું છે સાયન્સ એટલે કે વિજ્ઞાન, મેં તમને વાત કરી. ટેકનોલોજી એટલે સાધનો, ઇન્વેન્શન એટલે શોધ કરવી. હા, પછી ટેકનોલોજીકલ પ્રોગ્રેસ મતલબ એ કે અત્યારે જે નવું શોધાય બીજા દિવસે બીજું શોધાય, ત્રીજા દિવસે ત્રીજું શોધાય, ચોથા દિવસે ચોથું શોધાય, કંઈક ના કંઈક નવું આવે. તો હમણાં બે દિવસ પહેલા મારા દીકરાએ એક બહુ જ અમેરિકન બ્રાન્ડનું એક મિક્સર મંગાવ્યું, એટલે ઘરે મિક્સર આવ્યું. અમે જોયું, મેં એટલે ભાઈ આ શું કામ આ બધું તો આ ખર્ચા કરે છે. એટલે એને કહ્યું કે પપ્પા તો કે એકદમ એડવાન્સ ટેકનોલોજી છે, આખું મિક્સર જ આખું અલગ પ્રકારનું છે, એક જ સાધનની અંદર એટલી બધી વસ્તુઓ આપી છે અને બધું રિમોટ કંટ્રોલ સંચાલિત, રસોડામાં ત્યાંથી બેઠા બેઠા ત્યાં સ્વિચ દબાવવા જવાની જરૂર નહીં, ત્યાં કામ કરતા કરતા ચાલુ બંધ કરાય, ધીમે કરાય, ફૂલ કરાય, બધી જ વસ્તુ અંદર આપી દીધી છે. એટલે ટેકનોલોજી જે છે એ હંમેશા અપગ્રેડ થતી રહે છે. તો આપણને ત્યાં મિક્સર એટલે મિક્સર, એમાં શું એક મોટર લગાવેલી હોય અને બધું ક્રશ કરે. પણ આધુનિક જે ટેકનોલોજી છે એની અંદર બધું જ આપ્યું છે. ઘણી વાર કોઈ વસ્તુ બળી જાય, આપણને ખબર ના હોય, બહુ સ્પીડમાં ચાલતું હોય તો બળી જાય, તો એને લો સ્પીડમાં ચલાવવું છે, આ બધું કરવું છે. આ બહુ સરસ ટેકનોલોજી. ઓકે, એવરીડે યુઝ ઓફ ધ મોડર્ન ટેકનોલોજી.
તમે જો ટેકનોલોજી નો કેટલો ઉપયોગ થાય છે, જબરદસ્ત ઉપયોગ થાય છે. મને ખબર છે કે હું આજથી 15-20 વર્ષ પહેલા પ્રવાસમાં જતો, તો પ્રવાસમાં જઈએ એટલે આપણે શું કરીએ, ઘરેથી બધું લઈ જઈએ, તો એક કેમેરા લીધો હોય, પછી એક ટોર્ચ લીધી હોય હાથમાં, પછી પેલું મ્યુઝિક સિસ્ટમ લીધેલી હોય, પછી હિસાબ રાખવા કેલ્ક્યુલેટર રાખ્યા હોય, આ બધું, તો એક બેગ તો બધા એ સાધનોથી જ ભરાઈ ગયેલી હોય. અને આજે તમારી પાસે એક મોબાઈલ હોય એટલે પતી ગયો ભાઈ, ફિનિશ. અમે 20-20 વસ્તુઓ ઉપાડીને લઈ જતા હતા, અને તમે એક મોબાઈલની અંદર મ્યુઝિક પણ વગાડી શકો છો, લાઈટ પણ કરી શકો છો, એની અંદર તમે કેલ્ક્યુલેશન પણ કરી શકો છો, ટીવી પણ જોઈ શકો છો. ભાઈ ટીવી એ આપણા આપણે હાથવગું થઈ ગયું. 20 વર્ષની અંદર આટલી જબરજસ્ત ક્રાંતિ, એટલે ટેકનોલોજીનો દરરોજ બહુ જ વપરાશ થાય છે, બહુ જ ભયંકર વપરાશ આપણે કરી રહ્યા છીએ. પિટફોલ ઓફ યુઝિંગ મોડર્ન ટેકનોલોજી ઇન લાઈફ, ભાઈ શું કરે, ક્યારેક મુશ્કેલી પણ કરે. ઘણી વાર શું થાય કે આપણે ચારે બાજુ ભૌતિક સમૃદ્ધિથી ઘેરાયેલા હોય એટલે માનસિક તણાવ પેદા કરે કે નહીં, એટલે ક્યારેક ટેકનોલોજી આપણને મુશ્કેલી પણ પેદા કરે. ઘણી વાર એવું થાય છે કે ઘરમાં ટીવી ચાલુ હોય એટલે કંટાળો આવી જાય, ઘરમાં શું આખો દિવસ અવાજ હોય, પપ્પા જોવે, મમ્મી જોવે, બાળકો જોઈએ, એટલે ટીવી તો બિચારું બંધ જ ના થાય. તો અમે લોકોએ વિકલ્પ વિચારી લીધો, મારા ત્યાં છેલ્લા 2 વર્ષથી ટીવી ચાલતું જ નથી. અમે ટેકનોલોજીનો મર્યાદિત ઉપયોગ કરી નાખ્યો. શું જોવું? તો હવે હાથ વગું નાનકડું એક મોબાઈલ છે, એમાં જે પણ જોવા જેવું હોય જોઈ લઈએ, બાકી આખો દિવસ સિરિયલો જોવામાં કે બધું આડુંડું જોવામાં આપણે બોર થઈ જઈએ. એટલે ટેકનોલોજી જે છે ક્યારેક મુશ્કેલીઓ પણ ઊભી કરે છે. અત્યારે 5G ના સંદર્ભમાં કેટલી બધી માન્યતાઓ આવે છે કે 5G આવશે ત્યારે પક્ષીઓને નુકસાન થશે, માણસોને નુકસાન થશે. આ 5G પર ભાઈ એક પ્રોગ્રામ અમે કરવાના છીએ, 5G ની ટેકનોલોજી હાનિકારક છે કે નથી એના પર એક એક્સપર્ટનો આપણે કાર્યક્રમ કરીશું, તમે બધાએ જોડાવાનું છે. તેમાં સાચું શું છે અને ખોટું શું છે એ આપણે સમજવાનું છે. તો ક્યારેક ટેકનોલોજી મુશ્કેલી પણ કરે છે. નેક્સ્ટ, હવે તમે જુઓ કે તમે તમારા ઘરની અંદર કેટલા બધા સાધનોથી ઘેરાયેલા છો. અહીંયા તો મેં 7-8 સાધનો મૂક્યા છે, કાર છે, ટીવી છે, પછી પેલા વેક્યુમ ક્લીનર જેવા સાધનો છે, ઘરમાં મ્યુઝિક સિસ્ટમ હોય, મોબાઈલ, લેપટોપ, પેન ડ્રાઈવ. આમ કોઈનું પણ ઘર જો આપણે ખાલી કરાવીએ ને તો અડધી ટ્રક તો બધા સાધનોથી જ થઈ જાય ભાઈ. રસોડાનો સામાન ઓછો, ખાવા પીવાનો સામાન ઓછો નીકળે અને બીજી સામગ્રી બહુ નીકળે, બોલો. એટલે આપણે આપણી જરૂરિયાતો બહુ વધારી દીધી છે અને આપણે એક આ ટેકનોલોજીની આગળ પાછળ છે ને ભરાઈ ગયા છીએ. ઓકે, સરસ, ચાલો નેક્સ્ટ. જો અહીંયા કેટલાક ચિત્રો બતાવ્યા છે અને એ બધું મારે તમને લાઈવ બતાવવાનું છે. ઓકે, બહુ સરસ. જો પહેલું ચિત્ર છે વ્હીલની શોધ થઈ, પૈડાની શીટ, અને આપણે ખબર છે કે એશિયન ટાઈમમાં જયારે અર્વાચીન યુગની વાત કરીએ તો કહેવાય છે પહેલું પૈડું શોધાયું, વ્હીલ શોધાયું. અને વ્હીલ શોધાયું એમાંથી તમે અત્યારે જુઓ કે પછી ભાઈ માણસ બળદગાડું, ઘોડાગાડી આવા બધા વ્હીલ વાપરવાના શરૂ કર્યા. પહેલા માણસ ચાલતો જતો હતો, કેટલો જાય બીજો, 50-100-200-500 કિલોમીટર જાય, પછી માણસે શોધી કાઢ્યું એન્જિન. ટ્રાન્સપોર્ટેશન એક આખું અલગ બ્રાન્ચ બની ગઈ, રેલવે એન્જિનથી શરૂ કરીને તમે જુઓ તો અત્યારે હાલ સ્પેસમાં જવા સુધીના સાધનો આપણે શોધી કાઢ્યા છે. બલ્બ શોધાયો પહેલો, થોમસ આલ્વા એડિશન એક બલ્બ શોધ્યો, અને એ બલ્બ શોધવા માટે એને કહેવાય છે કેટલા બધા એક્સપેરિમેન્ટ કર્યા, 1000 જેટલા પ્રયોગો કર્યા ત્યારે એક બલ્બ શોધાયો. અને વૈજ્ઞાનિકો કહેવાય છે સતત પ્રયોગ કરતા રહે ત્યારે કોઈ વસ્તુ શોધાય. આપણે તો થાકી જઈએ ભાઈ, બીજા ત્રીજા પ્રયોગે તો એમ કહીએ મૂકો ને માથાકૂટ, ના થાય તો ના થાય. પેલા વૈજ્ઞાનિકો શું કરે, થોમસ આલ્વા એડિસન 1000 જેટલા નાના મોટા એક્સપેરિમેન્ટ કર્યા, એણે બલ્બ શોધી કાઢ્યો. આજે કહેવાતો બલ્બ LED સુધી પહોંચી ગયો છે. કેટલી લાઇટો આવી ગઈ ભાઈ જુઓ,
एक सादो आर्केड लैम्प माथी आर्क लैम्प शोधायो, आर्क लैम्प माथी पछी हेलोजन आयो, हेलोजन माथी पछी सोडियम लैम्प आयो, मर्क्यूरी लैम्प आयो, सीएफएल आयो, सीएफएल पछी अत्यारे एलईडी आयो। खाली बल्ब में केटली बधी क्रांति थई गई। हवे तमने क्या सादा बल्ब जोवा मळता नथी। बाजू में तमने टेलिफोन देखाय छे, टेलिफोन। अच्छा ये टेलिफोन छे ये ग्रेहम बेले शोधेलो 800-150 वर्ष पहला। तो पहलो फोन हतो ये सादो फोन हतो, केवो मस्त लागे छे, सरस आकर्षक। अत्यारे आवो फोन नो डब्लू क्यांय जोवा नहीं मळे, क्यांय जोवा नहीं मळे। के केम? कारण के टेक्नोलॉजी ज बदलाई गई। आ पेली वायर टेक्नोलॉजी हती, जमीन अंदर केबल नाखी अथवा थांभला पर थी थांभला पर टेलिफोन एक जगह थी बीजी जगह जता था। अने टेलिफोन में पण एवुं हतुं के 20 वर्ष पाछळ जता रहो तो एसटीडी ने आईएसटीडी कोड हतो, એટલે જુદા જુદા શહેરોના કોડ હોય અને સ્ટેટના કોડ હોય। એના પહેલા તમે જાઓ તો ટેકનોલોજી એવી હતી કે એક દોડું બીજા દોડામાં નાખવાનું। એટલે તમારે મુંબઈ ફોન કરવો હોય તો આજથી 25 વર્ષ પહેલા મને ખબર છે તમારે કોલ બુક કરાવવો પડે। નજીકમાં કોઈના ઘરે પોસ્ટ ઓફિસ હોય કે ત્યાં કોલ હોય તો કોલ બુક કરાવવો પડે। એટલે તમને એ કહે કે ભાઈ કોલ આવશે, અમે જાણ કરીશું। એટલે 1.5 કલાકે લાગે, 2 કલાકે લાગે, 3 કલાકે લાગે, ઘણીવાર તો આખો દિવસ જતો રહે। કેમ? કારણ કે મુંબઈ સુધી જ્યાં સુધી લાઈન ક્લિયર ના થાય, ગાંધીનગર વાળો અમદાવાદની લાઈન ક્લિયર કરે, અમદાવાદ વાળો મુંબઈની લાઈન ક્લિયર કરે, મુંબઈ વાળો જુહુની લાઈન ક્લિયર કરે, જુહુ વાળો તમારી ઘરની લાઈન ક્લિયર કરે, અને એક લાઈન થાય ત્યારે સામે સામે વાતચીત થાય। આ ટેકનોલોજી પહેલી હતી। અને આ ટેલિફોન એક્સચેન્જ મેં જોયેલા છે, આ ટેલિફોન એક્સચેન્જ મેં જોયેલા છે, દોડા વાળા એક મોટી પેનલ હોય, એમાં બધા હોલ હોય, એટલે દોડું આમથી કાઢી નામ નાખવાનું। તમારે બે જણને વાત કરવી હોય તો તમારા ઘરનું દોડું મારા ઘરના દોડામાં નાખવાનું, ત્યારે આપણે બે સામસામે વાત કરી શકીએ। એ ટેકનોલોજી હતી। પણ પછી જ્યારે રાજીવ ગાંધી વડાપ્રધાન બન્યા તો એ વખતે ભારતના જ એક વૈજ્ઞાનિક, એમાંય પાછા ગુજરાતના અને હળવદ ગામના વતની, હળવદ, એમનું નામ શ્યામ પિત્રોડા। એ શ્યામ પિત્રોડા અમેરિકામાં વૈજ્ઞાનિક, અને રાજીવ ગાંધી એમને લઈ આવ્યા। અને રાજીવ ગાંધી એ વખતે આપણા જે જૂના જેટલા પણ બધા જ ટેકનોલોજી હતી આઉટ ઓફ ડેટ, એને બધી ચેન્જ કરી નાખી। અને શ્યામ પિત્રોડાએ જે મિશન ચલાવ્યું એમાં બધી જગ્યાએ ઓટોમેટિક આઈએસડી કોડ વાળા ટેલિફોન આવી ગયા, એટલે લોકોના ઘરે ઘરે ફોન આવી ગયા। અને પછી તો એવું થયું કે તમે ડાયલ કરો એટલે સીધો દિલ્હી વાત કરવી હોય તો દિલ્હી થઈ શકે, ને જ્યાં પણ વાત કરવી હોય થઈ શકે। તો જે જૂના ટોય ટેલિફોન હતા એમાં તમને દેખાય છે ડાયલ હોય, ડાયલ, અને ડાયલ ભાઈ એક ફોન પડે તો ક્યાં ગયો, લાવ રેડ કલરનો ફોન, એક ફોન બતાવો મને, અને પછી ડાયલ કરવાનું હોય, માનો કે બે હતો, આઠ આંકડા હોય તો આઠ એમાં નંબર હોય એ પ્રમાણે ડાયલ કરવાનું। કે જ્યારે ડાયલ કરો ત્યારે તમારો ફોન જોઈન થાય અને પછી કે હલો એટલે વાતચીત થતી હતી। હવે આને બહુ દેશી ભાષામાં ડબલુ કહેતા, બિચારાનું નામ એવું ખરાબ પાડી દીધેલું, ડબલુ કે ડબલુ ફોન। પણ આ ફોને બહુ સેવા કરી, આ લેન્ડલાઈન ફોન છે અને એની ટેકનોલોજી છે અત્યારે આઉટ ઓફ ડેટ થઈ ગઈ। હવે કોઈના ત્યાં આવા ટેલિફોન આપણને જોવા મળતા નથી, કારણ કે પુશ બટન વાળા આવી ગયા, ડાયલ ના બદલે પુશ બટન આવી ગયું। અને હવે તો મોબાઈલ આવી ગયો એટલે લેન્ડલાઈન ની પણ જરૂર ના રહી, લેન્ડલાઈન ની પણ જરૂર ના રહી। અને હવે આવનારા સમયની અંદર તમારી જાણકારી માટે કે ફાઈબર ઓપ્ટિક ટેકનોલોજી, અત્યારે તમે જીઓ ની લાઈનો લગભગ બધી જગ્યાએ નખાય છે। હું વિદેશ ઘણી વાર જાઉં છું, મારી દીકરીના ત્યાં જાઉં તો એ લોકોના ઘરે એક કેબલ આવે, એક જ કેબલ ની અંદર બધું જ હોય, એમાં ટીવીની ચેનલો પણ હોય, એમાં મોબાઈલ પણ હોય, એમાં તમારો ઘરનો ફોન પણ હોય,
બધું જ એક જ કેબલની અંદર આવી જાય, નહીં તમારે પેલું સેટઅપ બોક્સ રાખવાનું અને ઘરની અંદર એવું ગેજેટ લગાવી દીધું હોય કે વાઈફાઈ થી જ બધું ચાલ્યા કરે, તમારે દૂર દૂર આમથી આમ ફેરવવાની જરૂર જ ના પડે. એક એવું ડિવાઇસ લગાવેલું હોય કે ડિવાઇસ તમારા પ્રકારના સિગ્નલ જનરેટ કરે, તો તમારું લેન્ડલાઇન, તમારો મોબાઈલ, તમારું ઇન્ટરનેટ, તમારું ટીવી કનેક્શન, આ બધું જ એની અંદર આવે. ચેનલો પણ બધી એમાં જ આવે, એક જ દોરડાની અંદર બધું આવે. એ પણ આપણે ત્યાં હવે સંભવ છે, આવનારા સમયની અંદર તમારા ત્યાં સુધી આવી જશે. તો જૂની ટેકનોલોજીમાંથી નવી ટેકનોલોજી તરફ આપણે મૂવ થયા. પછી તમે જુઓ અહીંયા રેડિયો બતાવ્યો છે, આ રેડિયો દેખાય છે, મેં કર્સર બતાવ્યો, આ જૂના જમાનાનો રેડિયો. આજથી 30-35 વર્ષ પહેલા જ્યારે રેડિયો શોધાયો ત્યારે અત્યારે તમારા ઘરમાં જે ટીવી છે ને એવડો રેડિયો આવતો હતો. એટલે તમને માન્યામાં જ ના આવે કે આવું તો હોય ખરું સાહેબ, ટીવીના જેવડો રેડિયો હોય. હવે તમે ના માનો એટલે અમારે પછી વસ્તુ લાવવી પડે. હવે તમને બતાવું ટીવી જેવડો રેડિયો. ભાઈ લાવો તો આપણો ટીવી જેવો રેડિયો લાવો નીચે. ટેકનોલોજી પહેલા જે હતી એ આખી જૂની ટેકનોલોજી હતી. અત્યારે જે ચીપ શોધાઈ છે, આઈસી શોધાઈ છે, તમે લોકો વાપરો છો ને ચીપ ના આઈસી, તો આજથી 40 કે 50 વર્ષ પહેલા જયારે ટ્રાન્ઝિસ્ટર નતા શોધાયા ત્યારે ટેકનોલોજી હતી વાલ્વ ટેકનોલોજી. એટલે વાલ્વ ટેકનોલોજી એટલે કહ્યું કે ડાયોડ, ટ્રાન્ઝિસ્ટર અને એ બધાના બદલે વાલ્વ વપરાતા હતા. અને વાલ્વ વપરાય, આપણું પહેલું કોમ્પ્યુટર પણ વાલ્વ બેઝ હતું, એક આખો રૂમ ભરી જાય ઉડું મોટું કોમ્પ્યુટર હતું, કારણ કે બધા વાલ્વથી ચાલતા હતા. તો આ જે રેડિયો છે એ વાલ્વ ટેકનોલોજી છે. તમારે કદાચ જોવું હોય તો હું દેખાડું, આને ફેરવી દઈશું, બે ખુલી જાય. જો હવે સર છે ને પાછળથી રેડિયો બતાવે છે, હા પછી લગાવી દેજો. જુઓ સિરંગ ભી દેખાય છે, હા તમને દેખાય છે, બધા વાલ્વ છે, આ બધા વાલ્વ છે. તો આ વાલ્વ છે એ ટ્રાન્ઝિસ્ટર નું કામ કરતા હતા. એટલે આ જૂની ટેકનોલોજી ભાઈ, આઉટ ઓફ ડેટ. હવે જેના ઘરે આવો રેડિયો પડ્યો હોય એને એન્ટિક કહેવાય, એન્ટિક. અને જો આ ચાલુ રેડિયો હોય તો એની કિંમત 20,000, 25,000, 50,000 રૂપિયા સુધી લોકો ચૂકવતા હોય છે, કારણ કે હવે આ રેડિયો, આ ટેકનોલોજી મળતી જ નથી, આઉટ ઓફ ડેટ. તો આ મેં તમને બધાને દેખાડવા માટે મેં સેન્ટરમાં સુધી રાખી મૂકી છે. તો આ જૂની ટેકનોલોજી. તો શરૂઆતની અંદર જે રેડિયો હતો એ આ હતો. પછી રેડિયોમાં ટેકનોલોજી બદલાઈ તો વૈજ્ઞાનિકોએ શું કર્યું, મેં શરૂઆતમાં કર્યું ને કે નવી શોધ થતી જાય, તો નવું ઇન્વેન્શન જે આવ્યું એમાં ટ્રાન્ઝિસ્ટર બેઝ આવી ગયું. ટ્રાન્ઝિસ્ટર બેઝ જો રેડિયો નાનો થઈ ગયો. પેલું અનમ્યુટ કોને કર્યું, ઉપર છે પેલું લીટર, હા ઓકે દેખાય છે ને. જો આ નાનો રેડિયો થઈ ગયો, પેલો મોટો રેડિયો હતો પછી નાનો થઈ ગયો. નાનો કેમ થઈ ગયો, કારણ કે ટેકનોલોજી બદલાઈ. શું બદલાઈ, વાલ્વના બદલે ટ્રાન્ઝિસ્ટર શોધાઈ ગયો. આવડો મોટો વાલ લગાવવાની જરૂર નહીં, એક આવડો નાનકડો ટ્રાન્ઝિસ્ટર લગાડો એટલે કામ ચાલવા માંડ્યું. એટલે એના કારણે સર્કિટ બની ગઈ. જુઓ પેલો મોટો રેડિયો હતો એ રેડિયો આવડો નાનો થઈ ગયો, કારણ કે ટ્રાન્ઝિસ્ટર શોધાયો. પાછા વૈજ્ઞાનિકોએ કહ્યું આ તો ભાઈ રેડિયો તો આ તો હજુ મોટો છે યાર, આવું ના ચાલે, નાનો બનાવો નાનો બનાવો. એટલે તમારા જે બધા જે નવા સાયન્ટિસ્ટો જે આયા છોકરાઓ, એમણે કહ્યું આ શું આખો દિવસ આવડી મોટી સર્કિટ નાની કરી નાખો. એટલે એમણે બનાવી આઈસી. આઈસી નો મતલબ શું થાય, ઇન્ટિગ્રેટેડ સર્કિટ. એક નાનકડી સર્કિટ આઈસી, આઈસી લખેલી હોય છે ને, એ આઈસીમાં શું છે, સર્કિટ છે નાનકડી, માઇક્રો સર્કિટ હોય છે, આપણને ખબર નથી હોતી. આઈસી શોધાઈ એટલે બિચારો રેડિયો આવડો નાનચકડો થઈ ગયો, નાનો થઈ ગયો. પેલો મોટો હતો નાનો થઈ ગયો. અને હવે હવે ક્રિસ્ટલ રેડિયો આવડો નાનકડો, ઘડિયાળમાં મારા દીકરા જોડે ઘડિયાળ છે, ઘડિયાળમાં રેડિયો છે અને બધું જ છે.
તમારું બીપી માપી શકાય, કેટલું દોડો છો માપી શકાય, બધું જ ચિપ્સ બની ગઈ. તો ટેકનોલોજી મોટા મોટા સાધનોમાંથી એકદમ નાની ટેકનોલોજી બની ગઈ. જુઓ અત્યારે 6 નંબર છે કાર, કારમાં પણ તમે જુઓ કે પહેલા જે કાર હતી કેટલી હતી, ક્યારેક વિડીયો જોજો જૂના વિડીયો, તો પેલા મોટા મોટા જાયન્ટ કારો ને એવું બધું બનાવતા હતા, લોખંડના પૈડાવાળી, કારણ કે ટ્યુબ ટાયર એ વખત શોધાયું નતું, તો જે વ્હીલ હતા એના પર લોખંડના પટ્ટા મારી દેતા હતા અને પછી દોડાવતા હતા. આજે કાર તમે જુઓ સ્માર્ટ કાર આવી ગઈ, ડ્રાઈવરલેસ કાર આવી ગઈ, બિલકુલ ડ્રાઈવર નહીં, પ્રોગ્રામ નાખી દો, કાર દોડ્યા કરે, બિલકુલ ભૂલ ના કરે, એક્સિડન્ટ ના કરે, એ પ્રકારની કારો શોધવાની. આખી ટેકનોલોજી બદલાઈ ગઈ. તો જૂની ટેકનોલોજી અને નવી ટેકનોલોજી વચ્ચે એટલો બધો ડિફરન્સ છે. તો નવી પેઢીએ જૂની ટેકનોલોજીને પણ જાણવી જરૂર છે. જો તમારો બેઝ, તમારો પાયો જો પૂરો થઈ જાય, શું થાય, વાલ્વની જે ટેકનોલોજી છે, તમે સીધા ચિપ પર જતા રહે, આઈસી પર જતા રહે, પણ વાલ્વની ટેકનોલોજી તમને ખબર ના આવે, તો વાલ્વની ટેકનોલોજી પણ જાણવી જોઈએ અને લેટેસ્ટ ટેકનોલોજી પણ જાણવી જોઈએ. એવું તમને ખબર હોય તો કેમેરામાં, મેં શરૂઆતમાં કેમેરાની વાત કરી હતી, ખબર છે. હું 5મા ધોરણમાં હતો તો અમારા સાહેબો શું કરતા કે જે વર્ગમાં વિદ્યાર્થી હોય ને એના ગ્રુપ ફોટો પડાવે. એ વખતે તો કલર ફોટોગ્રાફ હતા જ નહીં, બ્લેક એન્ડ વ્હાઈટ હતા, એટલે બ્લેક એન્ડ વ્હાઈટ ફોટા પડતા હતા. તો અમારી સ્કૂલની અંદર એક કેમેરામેન આવ્યો અને આગળ બધા છોકરાને બેસાડી દીધા, 30-35 છોકરા બેઠેલા, વચ્ચે અમારા સાહેબ ખુરશીમાં બેઠા અને એક સ્લેટની અંદર લખ્યું ધોરણ 5, એટલે અમે ધોરણ 5ના વિદ્યાર્થી. એ વખતે બેનર હતા નહીં, પણ સ્લેટમાં મને ખબર છે ફોટો મારો ક્યાંક પડ્યો છે, મેં સ્લેટ પકડેલી છે. અને સામે એક કેમેરામેન. હવે કેમેરામેન તમે નહીં માનો, એક મોટું ટેબલ અને ટેબલ પર એવડું મોટું ખોખું, એટલે કેમેરા કેવડો, આ શરૂઆતમાં મેં તમને પેલું ટીવી દેખાડ્યું ને રેડિયો, એ રેડિયો કરતા પણ મોટો કેમેરા. પછી શું કર્યું, એને માથા પર કાળું કપડું ઓઢી નાખ્યું, પેલો કેમેરામેન પેલા ખોખામાં દેખાય જ નહીં. અને પછી કે છોકરાઓ સામે જોવો, બરાબર, રેડી, ફોટો પાડ્યો. બોલો, આવું કરતા હતા, એ ફોટો પાડવા આટલી માથાકૂટ કરે, પેલો ખોખામાં ઘૂસી જાય, ઉપર કપડું ઓઢે અને પછી ફોટા પાડે. બોલો, અત્યારે આવું હોય કેવી મજા આવે જોવાની. સાહેબ, આવું કઈક શોધી કાઢો, ક્યાંક હોય તો જોઈએ. હા, ઘણી જગ્યાએ પડ્યા છે આવા કેમેરા, પણ હવે એ ટેકનોલોજી આઉટડેટ થઈ ગઈ. હવે તો તમે એટલા બધા ફોટા પાડો છો, સેલ્ફીઓ પાડી પાડીને મોકલો છો, એ તમારા મોબાઈલમાં બધું આવી ગયું. એમાં બિચારા 2-4 કંપની તો ઉડી ગઈ. કેમ ઉડી ગઈ, કે એમનો ધંધો ચોપટ થઈ ગયો. શું થયું કે પેલો જૂનો જે કેમેરા હતો એમાં પટ્ટી વપરાતી હતી, ફિલ્મ વપરાતી હતી. પછી આવો કેમેરા આવ્યો, જુઓ, આવો જોયો તમે, આ જુઓ જૂના જમાનાનો કેમેરા. આની અંદર રોલ નાખવો પડતો હતો, તમારે ફોટા પાડવા હોય તો અંદર રોલ નાખવો પડે. આર્યું, જુઓ, આમાં રોલ નાખવો પડે, એક રોલ આવે, એ રોલ નાખી દો, પછી ફોટો પડે એટલે પાછું તમારે આમાં ફેરવવાનું, ફેરવો એટલે એક ફોટો પડી ગયો, ફરી પાછો તમારે બીજો ફોટો પાડવાનો, પછી રોલ ફેરવવાનો, એટલે તમારા 36 ફોટા પડી જાય. 36 અથવા 24નો રોલ આવતો, એટલે એક ડબ્બીમાં રોલ લઈ અને સ્ટુડિયોમાં જવું પડે. સ્ટુડિયો વાળો પછી એમ કે 3 દિવસ પછી આવજો, રોલ ધોવો પડશે. રોલ ધોઈ જાય પછી એમાં તમને ગમતા ફોટા તમારે સિલેક્ટ કરવાના, ખરાબ હોય કાઢી નાખે, તમે સરેક કરેલા ફોટા તમને પાડી અને પછી 2-3 દિવસે આપે, એટલે અઠવાડિયે તમારી પાસે એ ફોટા આવતા હતા. આજે શું થયું, તમારા પ્રિન્ટરની જોડે તમારો કેમેરા એટેચ કર્યો, ફોટો પાડ્યો, બટન દબાવ્યું, પ્રિન્ટ બાર. કેટલી અદભુત ટેકનોલોજી ભાઈ. પેલા 6 દિવસે ફોટા મળતા હતા, અઠવાડિયે ફોટા મળતા હતા, અત્યારે તો બટન દાબ્યું, ફોટો બાર. પછી કેવો કેમેરા આવ્યો જુઓ, પછી આવો, પેલા કે મોટા નાના બનાવી દો, પછી નાના બનાવી દેજો, આવા નાના બનાવ્યા. અરે કે આ પણ મોટો છે, એટલે પછી પાછો ડિજિટલ આવ્યો, જુઓ ડિજિટલ કેમેરો આવી ગયો, ખબર છે ને, ડિજિટલ કેમેરા. પછી એને એટેચ કરો કમ્પ્યુટર સાથે, એટલે ફોટો
डिजिटल मोड में बनी जाए अने पछी त्यां स्क्रीन में लई जाओ तो आपने आला स्टूडियो में लई जाओ एमांथी फोटो बनी जाए। पछी तो प्रोफेशनल कैमेरा आवी गया, जो केटला जोरदार हैं एचडी कैमेरा। एचडी कैमेरा आ बधुं ज काम करे, आमां वीडियो पण उतरे अने कई पण फोटोग्राफी थाय, बहु झड़पथी दौड़ती कोई पण वस्तु होय एने पण पकड़ी शकाय ने बधी ज वस्तुओ। तो टेक्नोलॉजी केटली आवी गई, पेला बॉक्स वाला कैमेरा थी शुरू करी अने तमारा मोबाइल सुधी कैमेरो आवी गयो। या तो जोरदार छे, अद्भुत छे। हवे तमे बधा घरे टीवी ने बधुं जुओ छो ने, तो थिएटर नी अंदर तमे फिल्म जोवा जाओ, फिल्म जोवा जाओ छो ने, तेमा प्रोजेक्टर होय। तो पहला जे फिल्म आवती थी केवी थी, तो फरी पाछी प्लास्टिक नुं मोटुं रील होय, ए रील ने चढ़ावामां आवतुं हतुं फिल्म छे। देखाय छे आनी अंदर बधा चित्रो होय, अनेक चित्रो होय। आ छे आ रील ने आपणे लगाड़ी देवुं पड़े, रील ने आम भरावी दो, पछी तमे जुओ के पड़दा पर आ पिक्चर पड़े। हवे आटलू बधुं वजन, 10 किलो वजन वाळू लई अने भैया विद्यार्थी देखाड़ता था, आ तो नानो प्रोजेक्टर छे भाई, एनाथी मोटू आवतुं तो मने खबर छे, 16 mm तो बहु मोटू आवतुं तुं। आ बधी रीलो होय, आ बधी रीलो होय, ए रीलनो उपयोग थतो हतो। तो प्रोजेक्टर माथी पछी शुं शोधायुं के आ तो बहु माथाकूट वाळुं छे यार, आवा प्रोजेक्टर ना मजा आवे, चालू में रील कपाई जाय ने बळी जाय ने तूटी जाय ने आखो क्लास डिस्टर्ब थई जाय ने फिल्म जोता हो तो फिल्म नी मजा मरी जाय, पेलो फिल्म कापी अने जॉइंट करे तो अर्धो सीन उड़ी जाय। एटले पछी वैज्ञानिकोए प्रोजेक्टर शोध्या अने ए प्रोजेक्टर एटले अत्यारे आपणा आ प्रोजेक्टर आपणा क्लासरूम में लागेला होय छे ने, क्लासरूम में लागेला होय छे। आ नवी टेक्नोलॉजी, અને હવે તો મોબાઈલ ની અંદર પ્રોજેક્ટર આવી ગયા ભાઈ, મોબાઈલ ની અંદર પ્રોજેક્ટર। તમારો મોબાઈલ આમ પકડો એટલે દિવાલ ઉપર સીધું ચિત્ર પડે, ક્યારેક સર્ચ મારજો, મોબાઈલ ની અંદર પ્રોજેક્ટર આવી ગયું ભાઈ। હવે કોઈ જગ્યાએ સાહેબ ને ભણાવવા જવું હોય તો આ બધું લઈને જવાનું જ નહીં, એક મોબાઈલ લઈને જાય, ક્લાસરૂમ ની અંદર મોબાઈલ મૂકી દેશે તો દિવાલ પર સીધું ચિત્ર પડશે। હવે ક્લાસરૂમ ની અંદર પણ પ્રોજેક્ટર લગાવવાની જરૂર નહીં પડે। तो तमारी पासे आवनारा समय नी अंदर आ टेक्नोलॉजी आवानी छे, अद्भुत टेक्नोलॉजी छे। ओके पछी बधाने छे संगीत नो शौक बहु खबर छे, संगीत संगीत वगर चाले दे, ढींचू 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 घर में एवा जोर जोर थी वगाड़े ने बाजू वालो कंटाळी जाय, बगला धीमे कर कान फाट फूटी जाय छे। तो पाछा तमार जेवा के कान में रू नाखी दो, अरे भाई एवुं नहीं करवानुं, एवुं नहीं करवानुं, अपना कान की सहनशीलता हो म्यूजिक संभाय नहीं। डेसिबल शब्द खबर है, डेसिबल ध्वनि तीव्रता मापवानो एकम है, 60-70 डेसिबल करता वधारे सतत अवाज रहे तो अपने माथु पकड़ी जाए, अने 100 ऊपर जाए तो मानस ने गाडो कर नाखे, 120 तो मानस आम बीपी वधी जाए भाई, अत्यारे बधा डीजे वागे ने एटले घणा नाम बीपी चढ़ी जाए। तो ये टेक्नोलॉजी छे, ये टेक्नोलॉजी अत्यारे एवी थई छे के पहली वखत ज्यारे अवाज रेकॉर्ड थयो, तमने आम कल्पना आवे छे माणसे अवाज कई रीते रेकॉर्ड कर्यो हशे? तो अवाज जे रेकॉर्ड कर्यो ए एक ए पण थोमस आल्वा एडिसने कर्यो हतो, एक आवी प्लेट उपर, पहला तो ड्रम हतुं, ड्रम पर अवाज रेकॉर्ड कर्यो, अने पछी एक आवी डिश पर अवाज रेकॉर्ड कर्यो, अने ए जे साधन छे एनु नाम छे ग्रामोफोन। सांभळेलू छे, जोयेलू छे, ग्रामोफोन नथी जोयू कारण के जतुं रह्यु बिचारू, आउट ऑफ डेट थई गयु। तो पहला जे गीतो आवता था ए गीतो आ डिश मां आवता था, ग्रामोफोन के जेने रेकॉर्ड अने रेकॉर्ड के छे, एलपी के छे, एलपी। હવે એને ચલાવવા માટે એક સિસ્ટમ હતી, એને ગ્રામોફોન કહેતા હતા।
અને ગ્રામોફોન પર એક્ચ્યુઅલી આમાં કેવું હોય ખબર છે, આ જે ડિશ દેખાશે ને એ ડિશની અંદર જ્યારે આપણે કોઈ પણ વસ્તુ બોલીએ ત્યારે વાઇબ્રેશન થાય, તરંગો પેદા થાય, તો જ્યારે રેકોર્ડ કરતા ત્યારે જ્યારે બોલે ત્યારે આ ટ્રેક જે હોય એ ટ્રેકની અંદર પિન ધ્રુજે, એ પિન ધ્રુજે એટલે એમાં ખાડા પડી જાય, ખાડા ટેકરા પડી જાય, અને ફરી પાછી પિન મૂકવા જોઈએ, એ પ્રમાણે પિન ચાલે એટલે એમાંથી અવાજ મુદ્રિત થયેલો અવાજ બહાર આવે. પહેલા જૂની ટેકનોલોજી હતી તો એના માટે એ રેકર્ડને ચલાવવા માટે રેકર્ડ પ્લેયર કહેતા હતા. એ રેકર્ડ પ્લેયર અહીંયા છે, જુઓ અહીંયા સર ફેરવે, જુઓ હજુ ફેરવો, દેખાય છે? ઓકે, અહીંયા દેખાય છે બધાને? જો હું આ ડિશ મૂકું છું, હવે આપણે એને ચાલુ કરીએ. મજા આવે છે કેટલી? તો અહીંયા એક પિન છે, એ પિન જયારે ટ્રેક પર ચાલે છે ત્યારે એનાથી તરંગો પેદા થાય, પછી એમ્પ્લીફાયર છે એ સ્પીકર સુધી લઈ જાય. તો આ જૂની ટેકનોલોજી છે, હજુ પણ ઘણા બધા શોખીન મિત્રો છે એ આમાં ગ્રામોફોન રાખતા હોય છે. મારો પણ એક શોખ છે ભાઈ, મને તો બહુ ગમે ગ્રામોફોન. તો અહીંયા જે પેલી રેકર્ડ છે ને એને એલપી કહે છે. તો મારી પાસે આવી લગભગ 500 જેટલા એલપી નો સંગ્રહ છે, અને હું દરરોજ આ ગ્રામોફોન મારા ઘરે વાગે છે, હું સરસ સવારે એના પર જ ગીતો સાંભળું છું. ઓરિજિનલ સાઉન્ડની મજા તો એમાં આવે છે ભાઈ. પછી શું થયું, તો તમારા જેવા વૈજ્ઞાનિકો ભેગા થયા અને ટેપ રેકોર્ડર શોધી કાઢ્યું. એમાં એક કંપની હતી, સોની કંપની, જાપાનની સોની કંપની, ખબર છે ને? તો ટેપ રેકોર્ડર કોને શોધ્યું? તો બધાને ખબર હોય તો સોની કંપની. તો સોની કંપનીએ ટેપ રેકોર્ડર શોધ્યું. એ પહેલું ટેપ રેકોર્ડર કેવું હતું? તો પહેલું ટેપ રેકોર્ડર આ પ્રકારનું હતું, ફેરવી નાખો. દેખાય છે? થોડું પાછું લો. જો પહેલું ટેપ રેકોર્ડર આ પ્રકારનું હતું, આવડું મોટું ટેપ રેકોર્ડર ભાઈ, આ બે સ્પૂલ લાગ્યા હોય, અને તમે વચ્ચે ખબર હોય તો કેસેટ, તો આ કેસેટ, કેસેટ આની અંદર ગીતો, તો આને લગાડી દો અને પટ્ટી પાછી અહીંયા લપેટી દેવાની, ઉપરથી આવે આમ, બસ ચાલશે. અને પછી ફરે, ગોળ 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 ફરે, અને એમાંથી પછી મ્યુઝિક વાગે. એક બહુ સરસ ફિલ્મ હતું અભિમાન, ગુજરાતી, કદાચ તમે હિન્દી ફિલ્મ સર્ચ મારજો તો અભિમાનની અંદર અમિતાભ બચ્ચન ગીત ગાતો હોય છે અને આ રેકોર્ડિંગ થતું હોય છે. તો આ જૂનું ટેપ રેકોર્ડર, એટલે પછી આવડું મોટું ટેપ રેકોર્ડર ઉચકીને કોણ જાય? એટલે લોકો કે યાર આ તો બહુ મજા નથી આવતી. તો પાછા તમારા જેવા વૈજ્ઞાનિકો પાછળ પડી ગયા, ભાઈ આનો નાખો એક બાજુ, નવું શોધી કાઢો. એટલે પાછું નવું શોધી કાઢ્યું. નવું કેવું શોધી કાઢ્યું? આપણે લાવ્યા તે લાવ. બોલો, આવડું બનાવી દીધું. કેવું બનાવી દીધું? આવડું બનાવી દીધું. પેલું આવડું મોટું હતું, પછી આવું, પછી એક નાનકડી કેસેટ આવતી, એમાં આમાં છે કે નહીં નમૂનો? તો આ જે ટેપ રેકોર્ડર જે છે, એ ટેપ રેકોર્ડર અસ્તિત્વમાં આવ્યા પછી લોકોએ આને બહુ વાપર્યું, બહુ યુઝ કર્યો, બહુ યુઝ કર્યો. અને
એની કેસેટો લારીઓ પર મળે, બધી જગ્યાએ મળે, ઘરે મળે, બધા જ અમે તો રાખતા ગીતો સાંભળવા માટે. બહુ સરસ મોટા મોટા ટેપ રોકડા, એટલે નાનકડું ટેપ રોકડ. પછી શોધાઈ સીડી. જેવી સીડી આવી એટલે લોકો પછી સીડી વાપરવાના શરૂ થઈ ગયા. તમને ખબર છે સીડી, હવે તો સીડી પણ કોઈ નથી વાપરતું ભાઈ, સીડી પ્લેયર આવી ગયા, નાના નાના સીડી પ્લેયર. એટલે ટેપ રેકોર્ડર ગાયબ, ના કેસેટ મળે, ના ટેપ રેકોર્ડર મળે, બધું ગાયબ. કેમ કે સીડી આવી ગઈ, એટલે સીડી પ્લેયરમાં સીડી નાખો એટલે વાગે, આખી મ્યુઝિક સિસ્ટમ થઈ ગઈ. બધાના ઘરે તમે જુઓ તો સીડી પ્લેયર હોય, ડીવીડી પ્લેયર હોય, આ સીડી પ્લેયર જુઓ, આ નાનકડું સીડી પ્લેયર. આની અંદર સીડી નાખો, એ બટન દબાવો એટલે ટ્રે બહાર આવે, સીડી મૂકો એટલે વાગે. તો કેસેટ પ્લેયરે ગયું, પછી સીડી પ્લેયર આવ્યું, પછી શું આવ્યું, પેન ડ્રાઈવ, ડિજિટલ. હવે તો એવું થયું કે એ ગયું બિચારું, હવે ક્યાંય સીડી જોવા નથી મળતી. લારી પર જઈને માગો તો પેલો કે યાર હવે કયા જમાનાની વાત કરો છો, હવે તો બધું ચીપમાં થઈ ગયું, હવે બધી રેડીમેડ ચીપ આવે છે. તમે કોઈ પણ ગીતો માગો તો એક સરસ મજાનો આવે, નાનકડી ચીપ હોય લગાવેલી હોય, 50 ગીતોની ચીપ હોય લગાવી દો, એટલે તમારા મોબાઈલમાં પણ ચાલે, તમારી કારમાં પણ ચાલે, બધી જગ્યાએ ચાલે. આ બધું જ નાનું થઈ ગયું, બધું જ નાનું થઈ ગયું. તો ટેકનોલોજી જે છે એ નીચેથી શરૂ કરીને અત્યાર સુધીમાં બધી અપગ્રેડ થાય છે, બધી અપગ્રેડ થાય છે. કોઈ પણ ક્ષેત્ર લો તમે, બધી જ જગ્યાએ ટેકનોલોજી. આપણે પહેલા ખેતી કઈ રીતે કરતા હતા, બળદથી કરતા હતા, પછી ટ્રેક્ટર આવ્યું, અત્યારે તમે જુઓ તમામ પ્રકારના સાધનો ખેતરની અંદર, કઈ કામ જ ના કરવું પડે, ખોદી નાખે, વીણી નાખે. અને હમણાં તો મેં એક એવો રોબો જોયો છે ભાઈ, કાલે રોબોટની વાત હતી ત્યારે મારે કહેવાનું રહી ગયું કે પેલી લીચી અને જે ફળ વીણવાનું કામ રોબો કરે છે. તો રોબો શું કરે, ખેતરમાં ચાલતો હોય તો એક્ઝેક્ટ જે પાકી ગયેલી હોય અને રેડ થઈ ગયેલી હોય એવી વસ્તુને જ પકડે, બાકી કોઈ પકડે જ નહીં. રોબો જ ખબર પડી જાય કે ભાઈ આ પાકી ગઈ, એ ખાવા જેવી છે, એને જ પકડે, બાકી ના લઈ જાય. માણસ તો શું કરે, કાચી એ લઈ લે, પેલી એ લઈ લે, પાકશે. પેલો રોબો કે ના હું તો પાકેલી હોય એ જ લઈશ, એટલે દરરોજ રોબો ફ્રેશ હોય અને પાકી ગઈ હોય એવી વસ્તુ વીણે. તો ખેતરની અંદર પણ રોબો કામ કરતો થઈ ગયો ભાઈ. આપણા ઘરમાં પેલો રામાના બદલે, કાલ વાત કરી હતી ને, રામાના બદલે પેલો રોબો વાસણ ઘસતો હશે, સફાઈ કરતો હશે. એમ ટેકનોલોજી એવી આવી ગઈ છે કે બધું જ આપણા હાથમાંથી કામ ટેકનોલોજી કરતું હશે. તો મિત્રો આજે સમય થવા આવ્યો છે અને મેં લગભગ કોઈ વસ્તુ દેખાડવાની રહી ગઈ છે ભાઈ? ઓકે, તમને લગભગ મોટાભાગની જૂની ટેકનોલોજી દેખાડી છે. ક્યારેક અમે તામ શું કરીએ, 11મી ના દિવસે આ બધા જ સાધનો અહીંયા આપણે મૂકતા હોઈએ છીએ અને પ્રત્યક્ષ બાળકોને દેખાડતા હોઈએ છીએ. પણ આજે એવો સમય નથી એટલે અમે પરોક્ષ રીતે તમને અહીંથી વેબિનારના માધ્યમથી દેખાડ્યા છે. તો વિજ્ઞાન અને ટેકનોલોજીના આજના યુગમાં આપણે બોધ શું લેવાનો છે કે હંમેશા આપણે આપણી જાતને અપગ્રેડ કરતા રહીએ. આપણે આપણી જાતને અપગ્રેડ કરવાના છે. નવું કોઈ પણ સંશોધન થાય છે, નવી કઈ પણ વસ્તુ શોધાય છે તો તમે એને જાણવા માટે પ્રયત્ન કરો. દુનિયા ક્યાંય નીકળી જાય ને પછી આપણે જૂની વસ્તુને પકડીને બેસી રહીએ નહીં, આપણે નવું વસ્તુ જાણવા પ્રયત્ન કરવાનો. એટલે તમારા અભ્યાસક્રમમાં કંઈ પણ આવે એ તો શીખો જ, ભણવાનું છે ભણવાનું છે, એમાં તો કંઈ પેલું એ છે નહીં. પણ તમે સાઈડમાં નવી જાણકારી મેળવતા રહો તો વિજ્ઞાન કેન્દ્ર શું કરે છે, તમને સતત નવી જાણકારી આપે છે. તો જેટલા પણ વિદ્યાર્થીઓ અમારી સાથે વેબિનારમાં જોડાય છે એમાં નુકસાન તો કંઈ છે જ નહીં. એક કલાક તમે અમારી સાથે જોડાયેલા રહેશો તો તમને નવી વાત જાણવા મળશે, તમે નવો ફાયદો જાણવા મળશે. 10:30 વાગ્યા પછી પાછો વિજ્ઞાન અને ટેકનોલોજી ડિપાર્ટમેન્ટનો બીજો કાર્યક્રમ શરૂ થવાનો છે, કદાચ તમારા પર લિંક આવશે 10:30 વાગે. અચ્છા પ્લસ કેવું શું બતાવે છે, કેવું ઓન કરો ભાઈ, કેવું શું બતાવે છે, કેવું કઈ કહેવા માંગે છે, ના કઈક બતાવતો તો. ઓકે, તો ચલો કોઈનો પ્રશ્ન છે, પ્રશ્ન પૂછવો છે, કોઈએ પ્રશ્ન પૂછવો હોય તો સમય થઈ ગયો છે. યસ યસ, કઈ કેયુર ને કેવું છે, કેમ બંધ કરી નાખે છે સર? બીજો ક્લાસ છે ને હજી. હા બોલો. બીજો ક્લાસ છે હજી, એના પછી શું કહ્યું બેટા?
કોઈ તજજ્ઞ તમને વિજ્ઞાન પર માહિતી આપતા હશે, તો જો આપણે ફ્રી હોઈએ તો ચોક્કસ એમાં જોડાવાનું, કારણ કે એ પણ આપણો વિભાગ છે, આપણો ડિપાર્ટમેન્ટ છે. કારણ કે જાણકારી ઘરે બેઠા બેઠા લઈ શકાય આપણને, અને આખો મહિનો આ ચાલવાનું છે. સવારે પણ કદાચ લિંક આવશે તમારા પર, સાંજે પણ આવશે. તમે ફ્રી હોય તો ચોક્કસ જોડાવો. સર સાંજે સાંજે આવે એને લિંક આવશે, એને અલગ આવશે. ને તારો બેટા અવાજ બરાબર ક્લિયર નથી આવતો. હેલો સર. સાંજે લિંક આવે એને પણ આવશે. હાલે દરેક સેશન ની લિંક અલગ અલગ આવશે તમને. આજના દિવસના સંદર્ભમાં કોઈએ કઈ પૂછવું છે? જેમિસ. હા સર, તમે જે ઓલું કહો છો સાંજે ને તે લિંક આવશે, તે મેલ ઉપર આવશે ને? હા બેટા, મેલ ઉપર આવશે, મેલ ઉપર આવશે. તમે રજીસ્ટ્રેશન કર્યું હશે તો, હા તમે રજીસ્ટ્રેશન કર્યું હશે ને, તમને મેલ ઉપર આવશે લિંક. ઓકે. બીજું કે આપણો જે આ વેબિનાર છે, એ વેબિનારમાં કેવું કઈ કેવું છે, બરાબર હું વાત મારી વાત પૂરી કરું, કે આપણે ઝૂમની કેપેસિટી આપણે વધારી દીધી છે. બરાબર. તમારા કોઈ મિત્રો, તમારી સ્કૂલની અંદર ભણતા મિત્રો, એમને જોડાવું હોય તો તમે લિંક મોકલજો, તમારી જાતે જ મોકલજો. તમારી જોડે આવે ને તો ફોરવર્ડ કરો, તમારા જેટલા મિત્રો છે બધાને ફોરવર્ડ કરો. ચિંતા ના કરશો કેટલા લોકો આવે, આપણી પાસે કેપેસિટી ઘણી બધી થઈ ગઈ છે. તો તમે જેટલી શેર કરશો એટલી તમારા બીજા મિત્રો જોડાશે. એને આગ્રહ કરો કે ભાઈ ઘરે બેઠા છો તો જોડાવો, જાણવા મળશે. ચલો, તમને આજે મજા આવી ગઈ. અચ્છા, કોઈએ કઈ પૂછ્યું તું? બોલો બેટા. સર, જે તમે કહો છો લિંક રોજ 9:30 વાગે આવશે કે અલગ અલગ ટાઈમે આવશે? પણ જે વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન ના કર્યું હોય, એ આપણી નિસર્ગ સાયન્સ સેન્ટર ની વેબસાઇટ છે, એ વેબસાઇટ પર જશો, ચાર જ વસ્તુ અંદર નાખવાનું છે. તમારું નામ, મોબાઈલ નંબર, તમારું ઈમેલ આઈડી આ નાખશો એટલે તમારા પર લિંક આવવાની શરૂ થઈ જશે. આપણી લિંક જુદી, આપણી દરરોજ 9:30 શરૂ થશે. હવે સાંભળી લો, આપણું વેકેશન વર્કશોપ 9:30 શરૂ થશે, 10:30 પૂરું થશે, અને 10:30 વાગ્યા પછી ગુજકો એટલે ગુજરાત કાઉન્સિલ ઓન સાયન્સ એન્ડ ટેકનોલોજી નું સેશન શરૂ થશે. એટલે તમારી એક યાર બે લિંક છે એ તમારે મોબાઈલમાં રેડી રાખવાની, આપણું પૂરું થાય એટલે તરત ત્યાં જતું રહેવાનું. બરાબર. અમારી અમારી લિંક તો તમને વોટ્સએપ પર આવી જશે, દરરોજ આવશે, દરરોજ આવશે. હા સર. અચ્છા, પેલા હીરબા કઈક છે, કઈ પૂછશે? હાથ ઊંચા કરેલા છે બધા, કેટલા બધા ઊંચા કર્યા છે? ઓકે, આ કેવું રે, યસ કરીને પછી બંધ કરી દીધું છે. એને કઈ પૂછવું કરો ને, અનમ્યુટ કેવું ને, અનમ્યુટ કર તારું માઈક ભાઈ. તું તું અનમ્યુટ કર દે કેવું. હા બોલ હવે. સર આ દરરોજ હશે ને ક્લાસ? શું કહ્યું? 9:30 દરરોજ હશે ને? હા, આપણું દરરોજ નિસર્ગ નું 9:30 શરૂ થશે, 10:30 પૂરું થશે, અને 10:30 વાગ્યા પછી ગુજકોષ્ઠ ના કાર્યક્રમ શરૂ થશે, એમાં તમારે જોડાવાનું. ઓકે, બીજા મિત્રોને પણ જોડાવવું હોય તો કહેજો. ચલો, ઓકે. એકનો એક પ્રશ્ન રિપીટ થાય છે, ટેકનોલોજીના સંદર્ભમાં કઈ હોય તો કહો, બાકી આપણે અહીંયા સેશન પૂરું કરી દઈએ છીએ.
हाँ दर्शन राज सर, आपने कोई भी जगह जी टेक्नोलॉजी ना कोई भी वेलफेयर में तो त्या बदा बहु बदा क्वेश्चन पूछता है कि टेक्नोलॉजी इज अ बून और अ कर्स, तो फ्रॉम योर पर्सपेक्टिव टेक्नोलॉजी इज अ बून और अ कर्स? ए तारो आवाज बराबर मने समझाय, फरी बोल दो सर। आपने कोई भी टेक्नोलॉजी ना प्रोग्राम में जी है तो सबसे पहला कोई भी मानस जी स्पीकर हो एक क्वेश्चन ये पूछे कि तुम्हारा पर्सपेक्टिव थी टेक्नोलॉजी बून छे के कर्स छे, तो तुम्हारा पर्सपेक्टिव थी बून के कर्स? जो हमें એવું છે કે દરેક વ્યક્તિ જે છે એ ટેકનોલોજીને અલગ રીતે પરિભાષિત કરતા હોય છે, ખ્યાલ આવ્યો? બધે પોતપોતાની રીતે પરિભાષિત કરે, તમારા મનની અંદર જે પડ્યું છે તમે એની સાથે એને જોડો છો, સંદર્ભ સાથે જોડો છો। ઘણી વાર શું થાય કે હું કહું ભાઈ ઘણા નેગેટિવ કે ભાઈ ટેકનોલોજી તો બધું ખતમ કરી નાખ્યું, અને ઘણા કે ના ના ટેકનોલોજીના કારણે મારો વિકાસ થઈ ગયો, ખ્યાલ આવ્યો? તો આપણા મનની અંદર જે પડ્યું છે એ પ્રમાણે એને પરિભાષિત કરતા હોય છે। ટેકનોલોજીના ફાયદા પણ છે અને ગેરફાયદા પણ છે। मानव जात जो एनो विवेक पूर्वक उपयोगी करे उपयोग करे तो टेक्नोलॉजी आपड़ा माटे फायदा माटे छे, पण जो मानस एनो अविवेक रीते उपयोग करे तो टेक्नोलॉजी नुकसानकारक छे। एटले सामेनी व्यक्तिना परफेक्शन पर जाय छे के शुं विचारे छे ए प्रमाणे टेक्नोलॉजी ने मूलवता होय छे। ओके पछी बीजा कोई? हाँ व्योम सर, हजु सुधी गुजकॉस्ट वालों 10:30 प्रोग्राम एनी लिंक आई नथी। तमे मेल चेक करवानो बेटा, तमारो मेल चेक करवानो। मेल मां ज नथी आवी। नथी आवी तो कदाच जुओ तमे, कारण के एमां दरेक ने कामगीरी सौंपी छे, कारण के वधारे संख्या होय तो ए लोको दर वखते जुदा जुदा ग्रुपो ने मोकलता होय छे। आपणे चेक करता रहेवानुं, कदाच आवी जाय लिंक तो जोवानुं, अपने चेक करवानुं, 10:30 पहला चेक कर लेवानुं, लिंक आवी होय तो अंदर जॉइन थई जवानुं। ओके चलो, घणो बधो समय थयो छे अने तमे बधा जोडाया, मजा आवी गई, तमने पण मजा आवी गई छे, तो अहींया आपणे कार्यक्रम पूरो करीए छे। थैंक यू।